भजि भक्तमेव मनघम् ब्रह्मस्वरूपं मुदा वन्दे यज्ञपुरुषदास चरणम् श्रीयोगिराजं तथा वन्दे श्रीप्रमुखं महन्तगुणिनम् मोक्षाय भक्त्या सदा માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હાર જોડે. આના ઉપર જવાનું છે, આ પ્રાપ્તિની વાત વિચારવી. સત્સંગ પર ઢાળો જો, આ બધું બંધારણ જો, રહેણી કહેણી જો, એક શુદ્ધ બુદ્ધિથી જરા ઠરીને વિચાર કરતો ચોખ્ખું લાગે છે. પ્રાપ્તિ દેખાય આપણને, કંઈ અધરતાલ નથી આ બધી વાત. બુદ્ધિશાળીનો ખ્યાલ તો આવે, જે સ્વયં બાપા ભેગા આપણે રહીએ છીએ, આપણો અનુભવ થાય છે, એમને આપણે કેટલો જમીન આસમાનનો અંતર પડે છે. પ્રાપ્તિને સમજવા માટે, અનુભવવા માટે કેવળ વિશ્વાસ. વિશ્વાસ બીજા કોઈ સાધને કામમાં ના આવે. 1000 સાધન ઊભા કરો ને, આ પુરુષ ના સમજાય. નિષ્ઠાની વાત કેવી છે? વિશ્વાસ. મહારાજ કહ્યું સારંગપુરના 9માં કે અતિશય દ્રઢ વિશ્વાસ, અતિશય દ્રઢ શ્રદ્ધા, તો છતી દેહે બ્રહ્મરૂપ થઈ જાય. કરોડો અબજો જન્મ લીધા, ઇન્ફિનાઇટ જન્મ લીધા આપણે, પણ આવો અવસર શ્રીજી મહારાજ મળ્યા હોય, એમના સંતો મળ્યા એવો અવસર ક્યારે મળ્યો નથી. તો ભગવાન સીધા અક્ષરધામમાંથી ડાયરેક્ટ અહીંયા આવ્યા, વચ્ચે કોઈ જગ્યા સ્ટોપેજ નહીં, કોઈ સ્ટેશન કર્યું નથી, સીધા આપણી પાસે આવી ગયા. આપણા જ છે, મને મળ્યા છે. બાપા કહેતા, મુખો મુખ થઈ ઓળખાણ, કોઈ વાતને ન રહી તાણ, આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય, ભાગ્યશાળી માનો યદ ભૂલ. તો જો આપણે આવો મહિમા હોય ને, તો ભવ આનંદ રહે. આ એક જ વસ્તુ યાદ રહે ને, તમે કેફના ગાળા ને જબરજસ્ત કેફ વર્તે મસ્ત રહો. Then you will always experience Anand. This is Prapti. અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રના આજના તૃતીય દિને ઉપસ્થિત આપ સૌ હરિભક્તોનું હાર્દિક સ્વાગત છે. સર્વને જય સ્વામિનારાયણ. પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરીએ, આ મધ્યવર્તી વિચાર સાથે આયોજિત આ વર્ષના અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રનો લાભ આપણે સૌ લઈ રહ્યા છીએ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે BAPSના તમામ આશ્રિતોને સંબોધીને
તેઓએ સ્વયં લખેલા પત્રમાં જણાવ્યું છે, જ્યારે આપણને થયેલ પ્રાપ્તિમાં 100% પ્રતીતિ થાય ત્યારે જ સત્સંગનું યથાર્થ સુખ આવે છે. 100% પ્રતીતિ લાવવા માટે તેઓએ જ આપણને સમજાવ્યું છે કે રોજ ખટકો રાખીને નિયમિતપણે 15 મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવો. આ પ્રાપ્તિનો વિચાર આપણે કેવી રીતે સહજતાથી અને સરળતાથી વધુ સારી રીતે કરી શકીએ તેનું માર્ગદર્શન આપણે લઈ રહ્યા છીએ. પ્રથમ સભામાં પ્રાપ્તિના વિચારનું કેટલું મહત્ત્વ છે તે વિશે આપણે જાણ્યું. આપણને ઈચ્છા છે પરમ સુખ અને શાંતિની, એકાંતિકપણાને પામવાની, આત્યંતિક મોક્ષ એટલે કે અક્ષરધામની પ્રાપ્તિની અને ભગવાન અને ગુરુના રાજીપાની. આ બધું જ પ્રાપ્તિના વિચારથી પ્રાપ્ત થાય છે એ આપણે પ્રથમ સભામાં જાણ્યું. ગઈકાલે દ્વિતીય સભામાં આપણે રોજ 15 મિનિટ પ્રાપ્તિનો વિચાર કેવી રીતે કરી શકીએ તેનું સ્પષ્ટ માર્ગદર્શન આપણે મળ્યું. પ્રાપ્તિનો વિચાર 3 પગથિયાના આધારે કરી શકીએ છીએ. પહેલું પગથિયું છે વિચાર. આ વિભાગમાં આપણે બુદ્ધિનો ઉપયોગ કરી મહારાજ તથા આપણા ગુણાતીત ગુરુઓનું સામર્થ્ય અથવા નિર્મળતાનો વિચાર કરી આ ભગવાન અને આ સંત સાચા છે તે વિશ્વાસની દ્રઢતા કરવી. બીજું પગથિયું છે વિશ્વાસ. અહીંયા આપણે બુદ્ધિનો ઉપયોગ ન કરતા કહેતા કે બુદ્ધિ બંધ કરી ભગવાન તથા સંતના સ્વરૂપ વિષયક વચનોને ધારવા, તેને વિઝ્યુલાઇઝ કરવા. ભગવાન અને સંતનું સ્વરૂપ કેવું છે, આપણને કોણ મળ્યું છે તેનો વિચાર કરવો. ત્રીજું પગથિયું છે કૃતાર્થપણું. ફરી બુદ્ધિનો ઉપયોગ કરી આવા ભગવાન અને સંતની પ્રાપ્તિ થઈ છે તેથી આપણે કેટલા ભાગ્યશાળી છીએ તેનો વિચાર કરવો. હવે આજથી રોજ અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રની પ્રત્યેક સભામાં આપણે વિચાર, વિશ્વાસ અને કૃતાર્થપણું આ ત્રણેય પગથિયામાંથી પસાર થઈ કેવી રીતે પ્રાપ્તિનો વિચાર કરી શકીએ તેની સ્પષ્ટતા મેળવીશું. આજની સભામાં પ્રથમ પગથિયા રૂપે આપણે મહારાજના સામર્થ્યનો વિચાર કરીશું. શ્રીજી મહારાજનું એક અલૌકિક સામર્થ્ય હતું પરમહંસોનું નિયમન કરવું. આ પરમહંસો કેવા હતા? તેઓમાં કેવી કળા અને આવડત હતી, કેવું સામર્થ્ય હતું, કેવી સાધુતા હતી અને મહારાજને કેવા વશ વર્તતા હતા. તો આ વિષયને આપણે વિશેષ રીતે સમજીએ પૂજ્ય આદર્શ જીવન સ્વામીના વક્તવ્ય દ્વારા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. તારીખ 7 ઓક્ટોબર 2024ના રોજ મહંત સ્વામી મહારાજ જુનાગઢમાં બિરાજમાન હતા અને ત્યાંથી તેઓએ સમગ્ર સત્સંગને ઉદ્દેશી નવા વર્ષના જય સ્વામિનારાયણ પાઠવતો જે પત્ર લખ્યો એમાં મહંત સ્વામી મહારાજે આપણને સૌને આદેશ આપ્યો છે કે પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરીએ. આપણને જે ભગવાન અને સંતની પ્રાપ્તિ થઈ છે એ પ્રાપ્તિ હવે પ્રતીતિનું સ્વરૂપ ધારણ કરે એના માટે મહંત સ્વામી મહારાજે આપણને પત્રમાં જણાવ્યું છે કે દરેકે રોજ 15 મિનિટ નિયમિતપણે પ્રાપ્તિનો વિચાર કરવો, તો એ પ્રાપ્તિ એ પ્રતીતિમાં પરિવર્તિત થશે. કારણ કે પ્રાપ્તિ થઈ હોય પરંતુ જો આપણને પ્રતીતિ બરાબર બેઠી ન હોય તે પ્રાપ્તિનો કોઈ અર્થ સરતો નથી. એ પ્રાપ્તિનો જોઈએ એવો આનંદ આપણે માણી શકતા નથી. ઘણીવાર તો એ પ્રાપ્તિને આપણે જાળવી પણ શકતા નથી. તો આપણને મહંત સ્વામી મહારાજે એટલે આ અભ્યાસક્રમ આ વર્ષે આપ્યો કે પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરીએ. એ પ્રતીતિમાં પ્રાપ્તિને પરિવર્તિત કરવા માટે આપણને જે પ્રાપ્તિ થઈ છે
એને બરાબર જાણવી પડે, એનો મહિમા સમજવો પડે. તો આપણને જે શ્રીજી મહારાજ મળ્યા છે એ શ્રીજી મહારાજનો શું મહિમા છે, કેવી એમની મોટપ છે, એ આપણે આ પ્રવચનમાં સમજવાનો પ્રયત્ન કરીશું, જેથી આપણી પ્રાપ્તિ પ્રતીતિમાં પરિવર્તિત થાય. તો ભગવાન સ્વામિનારાયણજી આપણને મળ્યા છે, એમણે પોતે જ પોતાની મોટપની વાત કરતા અમદાવાદ પ્રકરણના 5મા વચનામૃતમાં કહ્યું છે. મહારાજને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે પુરુષોત્તમ નારાયણનું અસાધારણ લક્ષણ શું? અસાધારણ એટલે કે જે કોઈ બીજી જગ્યાએ જોવા ન મળે, જે અન્ય ઠેકાણે જોવા મળે સાધારણ સર્વસામાન્ય લક્ષણ કહેવાય, પરંતુ જે કોઈ જગ્યાએ એ સિવાય જોવા ન મળે એ અસાધારણ લક્ષણ કહેવાય. જેમ ન્યાયશાસ્ત્રમાં સમજાવવામાં આવે છે કે ગાયનું અસાધારણ લક્ષણ શું? તો ગાયના ગળાની અંદર ધાબળી હોય છે, એનું અસાધારણ લક્ષણ કહેવાય. 4 પગ હોય એને ગાય કહેવાય, એ ગાયનું અસાધારણ લક્ષણ નથી, કારણ કે 4 પગ તો ઘોડામાં પણ જોવા મળે. તો જેને માથે 2 શિંગડા હોય એ ગાયનું અસાધારણ લક્ષણ નથી, કારણ કે 2 શિંગડા તો બળદને પણ જોવા મળે. તો જે દૂધ આપે ને ગાય કહેવાય, એ પણ એનું અસાધારણ લક્ષણ ન કહેવાય, કારણ કે દૂધ તો ભેંસ અને બકરી પણ આપે છે. પરંતુ ગાયના ગળામાં જે ઝૂલતી ચામડી હોય છે, જેને ધાબળી કહેવાય, એ ગાય સિવાય બીજા કોઈમાં જોવા ન મળે. તો એ ગાયનું અસાધારણ લક્ષણ. એમ અહીંયા પ્રશ્ન એ પૂછાયો કે પુરુષોત્તમ નારાયણનું અસાધારણ લક્ષણ શું, કે જે એ સર્વોપરી ભગવાન સિવાય બીજા કોઈમાં જોવા ન મળે? તો શ્રીજી મહારાજે ત્યાં 3 લક્ષણોની વાત કરી. એમાં એક લક્ષણ એ બતાવ્યું કે અક્ષરાદિક જે મુક્ત, તેને નિયમમાં રાખવાનું સામર્થ્ય એ પુરુષોત્તમ નારાયણનું અસાધારણ લક્ષણ છે. અક્ષરાદિક મુક્તો એને પણ પોતે વશ વર્તાવે, નિયમમાં રહ્યા થકા, એ ભગવાનનું અસાધારણ લક્ષણ એ શ્રીજી મહારાજમાં આપણને જોવા મળે છે. કારણ કે ભગવાન સ્વામિનારાયણનો આપણે વિચાર કરીએ તો એમના જે પરમહંસો એ બધા મુક્ત કક્ષાના હતા. તો એ બધા પરમહંસોને મહારાજે પોતાના નિયમના વર્તાવ્યા. શ્રીજી મહારાજના પરમહંસો કેવા હતા? તો એ પરમહંસોનું જીવન, એમનું સામર્થ્ય, એમનું ઐશ્વર્ય એવું હતું કે લોકોને પરમહંસોમાં જ ઈશ્વરપણાની, ભગવાનપણાની એ પ્રતીતિ આવી જાય. સન 1818ના વર્ષે ગોપાળાનંદ સ્વામી વિચરણ કરતાં કરતાં સુંદરિયાણા ગામ પધારેલા, અને ત્યાં હેમરાજ શાહ એક વૈષ્ણવાગ્રહ રહેતા હતા. પોતે વૈદ હતા, એટલે સારી રીતે બધાની સારવાર પણ કરતા. એમના 2 દીકરા વનાશા અને પુંજાશા, એમને સત્સંગનો રંગ લાગ્યો, અને એ બંને દીકરાઓને પણ મનમાં થયું કે આપણને જેમાં સત્સંગ થયો એમ આપણા પિતાશ્રીને પણ સત્સંગ થાય. પરંતુ હેમરાજ શાહની ધાર્મિક માન્યતા જુદા પ્રકારની, એટલે કોઈ રીતે આ સત્સંગની અંદર આવે નહીં. તેવા સમયની અંદર ગોપાળાનંદ સ્વામીએ આ બંને વનાશા અને પુંજાશાને કહ્યું કે જાઓ, તમારા પિતાને પણ આ સત્સંગ આપણે કરીએ છીએ એમાં લઈ આવો. ત્યારે બંને દીકરાઓએ કહ્યું કે સ્વામી એ નહીં આવે. તો એમણે કહ્યું કે શું વ્યવસાય કરે છે? તો વૈદ છે. ત્યારે ગોપાળાનંદ સ્વામી આ વનાશા પુંજાશાને કહ્યું કે તમે એમને કહેજો કે સ્વામી માંદા થયા છે, તેમનો ઉપચાર કરવા માટે આવે. તો દીકરાઓએ કહ્યું કે હા સ્વામી, એમાં તો એ ના નહીં પાડે, કારણ કે પોતે એવા સજ્જન છે ને કોઈની પણ આ રીતે સારવાર ઉપચાર તો કરતા જ રહે છે. અને ગોપાળાનંદ સ્વામી પાસે આવ્યા. સ્વામી એ વખતે ખાટલામાં સૂતેલા, અને વૈદ તો હાથમાં આ રીતે નાડી જોઈ અને નિદાન કરે, જેમ ડૉક્ટર સ્ટેથોસ્કોપ મૂકીને નિદાન કરે. તો વૈદની પદ્ધતિ આ પ્રકારની હોય. તો ગોપાળાનંદ સ્વામીને શું રોગ થયો છે એના નિદાન માટે આ રીતે હેમરાજ શાહે પોતાના હાથમાં ગોપાળાનંદ સ્વામીનો હાથ લીધો, પરંતુ એ નાડી હાથની અંદર પકડાઈ નહીં. એનું વર્ણન કરતા આપણા ગ્રંથોમાં લખ્યું છે, નાડી ગ્રહી કરનીત હાથો ચટકીને ચાલી ગઈ, બાહુ તપાસા બેય ત્યાંથી કંઠમાં જાતી રહી. કે નાડી ગ્રહી કરની તહાતો ચટકીને ચાલી ગઈ, બાહુ તપાસા બેય ત્યાંથી કંઠમાં જતી રહી. હાથમાં નાડી ન પકડાઈ,
એટલે હેમરાજ શાહે ગોપાળાનંદ સ્વામીના બંને બાહુ કે જ્યાં પણ નાડીનું નિદાન થઈ શકે ત્યાં આગળ પ્રયત્ન કર્યો, પરંતુ ત્યાં પણ કોઈ પત્તો ન લાગ્યો અને કંઠની અંદર એ નાડી ચાલી ગઈ. અને પછી પગની વિલોકી પ્રીત શું તે સબ કી ગઈ સાથળ વિશે બહુ શોધતા તો ક્યાંય નાડી ના દિશે. કે પગની વિલોકી પ્રીત શું તે સબકી ગઈ સાથળ વિશે બહુ શોધતા તો ક્યાંય નાડી ન દિશે. સાથળ વગેરે જે તે આ રીતે શરીરમાં નાડી પકડવાના સ્થાન છે એ બધી જગ્યાએ હેમરાજ શાહે આ નાડી જોવા પ્રયત્ન કર્યા, પરંતુ નાડી હાથમાં આવે નહીં. અને એ વખતે તો પણ અતિ તન તીવ્ર તેજસ્વી દિશે છે તે સમય. આ રીતે ગોપાળાનંદ સ્વામીનું શરીર તો અતિ તેજસ્વી જણાય. હવે જેના નાડીના ધબકારા એ બંધ થઈ ગયા હોય તે વ્યક્તિ તો મૃત હોય, એના તેજસ્વી મુખારવિંદની કલ્પના કેવી રીતે થઈ શકે? પરંતુ હેમરાજ શાહને આશ્ચર્ય જોવા મળ્યું કે સ્વામીની નાડી ધબકારો લે નહીં, તેમ છતાં પણ એમનું મુખારવિંદ અતિ તેજસ્વી ભાસે. इत्यादि बहु आश्चर्य जोई शेठ अचरज पामिने निज शीश चरणे नामियूं ईश्वर गणिये स्वामिने. ઇત્યાદિ બહુ આશ્ચર્ય જોઈ શેઠ અચરજ પામીને નિજ શીશ ચરણે નામિયું ઈશ્વર ગણી એ સ્વામીને. આવું ઐશ્વર્ય જોઈ અને હેમરાજ શાહે ગોપાળાનંદ સ્વામીના ચરણોમાં આ ઈશ્વર છે, ભગવાન છે એમ કહીને પોતાનું મસ્તક ઝુકાવ્યું. સ્વામી સ્વયં ભગવાન છો એમાં કશો સંશય નહીં. ગોપાળાનંદ સ્વામી આગળ એમણે કબૂલાત કરી કે આપ સાક્ષાત ભગવાન છો, મને એમાં કોઈ હવે સંશય રહ્યો નથી. પરંતુ એ વખતે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું, स्वामी कहे सर्वोपरि साक्षात सहजानंद जी शरणु ग्रहो ते स्वामीनु ए आपशे आनंदजी. સ્વામી કહે સર્વોપરી સાક્ષાત સહજાનંદજી શરણુ ગ્રહો તે સ્વામીનું એ આપશે આનંદજી. કે હું તો ભગવાન સ્વામિનારાયણનો શિષ્ય છું અને મારા જેવા તો 500 પરમહંસ એમનું ભજન કરે છે, એના શરણે તમે જાઓ અને એ તમને આ રીતે આનંદ આપશે. તો જેના ચરણોમાં લોકો આ જ ભગવાન છે એમ માનીને ઝૂકી પડે એ ગોપાળાનંદ સ્વામી જેવા પરમહંસોને આ રીતે ભગવાન સ્વામિનારાયણે પોતાના નિયમનની અંદર રાખ્યા. મુક્તાનંદ સ્વામીનો પ્રસંગ હરિચરિત્ર ચિંતામણી ગ્રંથના બીજા ભાગમાં 104મી વાતમાં આવે છે. એમાં લખવામાં આવ્યું છે કે મુક્તાનંદ સ્વામી પાસે એકવાર ભેંસજાળ ગામના મોતી ત્રવાડી ઉદ્ધવ ગીતાના રાગઢાળ શીખવા માટે પોતે આવ્યા અને મુક્તાનંદ સ્વામીની સાથે આ રીતે એમને સહવાસ થયો. પરંતુ મુક્તાનંદ સ્વામીનું એવું પવિત્ર વર્તન, શુદ્ધ જીવન જોઈને આ મોતી ત્રવાડીને થયું કે આ મુક્તાનંદ સ્વામી જ સ્વયં ભગવાન છે. અને એ પ્રકારે એ એમની બધી સેવા કરવા લાગ્યા. મુક્તાનંદ સ્વામીના રૂચ્યું નહીં, એમને થયું કે આ ખોટી જગ્યાએ ભરાયા છે. એમણે ઘણો પ્રયત્ન કર્યો મોતી ત્રવાડીને સમજાવવા કે ભાઈ હું ભગવાન નથી, ભગવાન તો આ સાક્ષાત શ્રીજી મહારાજ છે, તમે એમનું ધ્યાન ધરો, એમની સેવા કરો, એમની પૂજા કરો. પણ મોતી ત્રવાડીને મુક્તાનંદ સ્વામીનું વર્તન જોઈને જે પ્રતીતિ હતી એ જડબે સલાક બેસી ગઈ હતી. હવે એને ઉખાડવા માટે મુક્તાનંદ સ્વામીએ શું કર્યું? તો એકવાર શ્રીજી મહારાજ એ જાંબુના વૃક્ષ નીચે સ્નાન કરતા હતા અને એમના સ્નાન કરેલા પાણીનો રેલો એ દૂર ચાલ્યો જતો હતો. તો મુક્તાનંદ સ્વામીએ પોતે એ શ્રીજી મહારાજના પ્રાસાદિક પાણીને પોતાની હાથની અંજલિમાં ભરી અને એને પીધું. અને એ જોઈને મોતી ત્રવાડીને થયું કે જેનું આવું સ્નાન કરેલું પ્રાસાદિક પાણી એ આ આચમન કરતા હોય તો જરૂર એ શ્રીજી મહારાજ એ મુક્તાનંદ સ્વામી કરતાં મોટા હોય અને ભગવાન હોય. તો મુક્તાનંદ સ્વામીને પોતાનામાંથી ભગવાનપણાની પ્રતીતિ અળસાવવા માટે આવો દાખલો કરવો પડ્યો.
આજે ઘણીવાર લોકો પોતામાં ભગવાનપણાની પ્રતીતિ બેસે એના માટે જાત જાતના નુસ્ખા કરતા હોય છે. જ્યારે મુક્તાન સ્વામીમાં તો આ મોતી ત્રવાડીને ભગવાનપણાની પ્રતીતિ બેસી એને ટાળવા માટે મુક્તાન સ્વામી આ પ્રયત્ન કર્યો અને શ્રીજી મહારાજ મેં મોતી ત્રવાડીને જોડ્યા. પરંતુ કહેવાનું તાત્પર્ય એ છે કે જેઓના પરમહંસોનું જીવન સામર્થ્ય એવું હતું કે એને જોઈને લોકોને થઈ જાય કે આ ભગવાન છે, એવા પરમહંસોને શ્રીજી મહારાજે પોતે ફેરવેલા 114 જુદા જુદા નિયમોમાં વર્તાવ્યા અને એ પ્રકરણોમાંથી એ બધા પરમહંસો સારધાર પસાર થયા. તો આપણને એની ઉપરથી ખ્યાલ આવે કે આ ભગવાન સ્વામિનારાયણ કેવા મોટા છે અને એ પ્રાપ્તિ એ આપણને થઈ છે. એકવાર બ્રહ્માનંદ સ્વામી મૂળીમાં બિરાજમાન હતા. તે વખતે એમની પાસે જોધપુરથી દેવીદાસ બ્રહ્મભટ્ટ આવી ચડ્યા અને આ પોતે દેવીદાસ કાવ્ય કળાની અંદર ખૂબ કુશળ હતા અને એમણે બ્રહ્માનંદ સ્વામી એમની સમક્ષ પડકાર ફેંક્યો કે અષ્ટાવધાન કાવ્યની સ્પર્ધામાં આપ મારી સાથે ઉતરો. અષ્ટાવધાન અને શતાવધાન આ બે પ્રકારની કાવ્ય રચનાઓ એ કરવામાં આવતી હોય છે. એ અવધાન કાવ્ય એટલે શું, તો એનું વર્ણન કરતા વિશ્વકોશની અંદર લખવામાં આવ્યું છે કે એક સાથે અનેક વસ્તુઓની સ્મૃતિ એ સજીવ રાખીને વિવિધ વિષયોને શીઘ્રતાથી કવિતામાં ગૂંથવા એને અવધાન કાવ્ય કહેવાય. એક સાથે અનેક વસ્તુઓની સ્મૃતિ એ પોતાના મનમાં જીવંત રાખવાની અને એની સાથે કવિતામાં વિવિધ વિષયોને શીઘ્રતાથી ગૂંથતા જવા એનું નામ કહેવાય અવધાન કાવ્ય. હવે અષ્ટાવધાન એટલે શું, તો જે અવધાની હોય એ અવધાનીની સામે 8 વિદ્વાનો બેઠા હોય અને એ 8 એ જુદી જુદી રીતે આ અવધાનીને આ રીતે વિક્ષેપ કરવાનો અથવા તો કંઈક કામ સોંપવાનો પ્રયત્ન કરે. ધારો કે પહેલો જે વિદ્વાન હોય યા અવધાની વ્યક્તિ હોય એને એમ કે તમે કોઈ વિષય ઉપર એ કવિતા મને રચી આપો અને એ કવિતા રચવાનો પ્રારંભ જ્યારે અવધાની કરે ત્યારે બીજો વિદ્વાન એની સામે કંઈક સમસ્યાઓ પ્રશ્નો રજૂ કરે તો એ પ્રશ્નો આ અવધાનીએ યાદ રાખતા જવાનું. બરાબર એ જ વખતે ત્રીજો વિદ્વાન હોય એ કોઈ અસંબંધ 4 એવા શબ્દો આપી એને કવિતાની અંદર ગૂંથવાનું પેલા અવધાનીને કે જે કવિતા બનાવવાની શરૂઆત અવધાનીએ કરી હોય એ વિષયની સાથે કોઈ નિસ્બત જ ધરાવતા ના હોય, નાવા નીચવાનો સંબંધ ન ધરાવતા એવા 4 અસંબંધ શબ્દો આપી અને એને કવિતાની અંદર ગૂંથવાનું એ કે એ વખતે ચોથો વિદ્વાન એ કોઈ પુરાણના શ્લોક બોલે અને એની વ્યાખ્યા કરવાનું અવધાનીને કે, એટલે કે એ શ્લોકોના અર્થ અન્વય વગેરે સમજાવવાનું અવધાનીને કે. એ જ વખતે પાંચમો વિદ્વાન એ ઘંટડી વગાડતા વગાડતા જે અવધાની કવિતા બનાવતો હોય એની ઉપર ફૂલો ફેંકવાની શરૂઆત કરે. એ ફૂલોની સંખ્યા એ અવધાનીએ પાછી ભેગે ભેગી ગણતા જવાની. એ જ વખતે છઠ્ઠો જે વિદ્વાન હોય એ કોઈ અસંબંધ પ્રલાપ કરી વાર્તાલાપો કરી આ અવધાનીની એકાગ્રતાને ભંગ કરવાનો પ્રયત્ન કરે. એ જ વખતે સાતમો વિદ્વાન એ કવિતાના અક્ષરોને આગા પાછા કરી અવધાનીને ભૂલાવવાનો પ્રયત્ન કરે. એ વખતે આઠમો જે વિદ્વાન હોય એ સાહિત્યિક ચર્ચા એ અવધાની સાથે કરતો જાય. હવે એક સાથે 8 વિદ્વાનો આ જે અવધાની હોય એની સાથે આ પ્રકારનું વર્તન કરતા જાય. એની વચ્ચે એક વિદ્વાન તરફથી આવતી રજૂઆત યા અવધાનીએ યાદ રાખતા જવાનું, એને કવિતામાં ગૂંથતા પૃચ્છકને એનો જવાબ આપતા જવાનું અને સાથે બધું જ પૂરું થાય ત્યારે આખું કાવ્ય ફરી વાર પાછું એ બોલી બતાવવાનું. આ અષ્ટાવધાનની સ્પર્ધા કહેવાય. તો પેલા દેવીદાસે કહ્યું કે આવી અષ્ટાવધાનની સ્પર્ધા બ્રહ્માંડ સ્વામી તમે મારી સાથે કરો. ત્યારે બ્રહ્માંડ સ્વામીએ કહ્યું કે આવી અષ્ટાવધાનની કળાઓ ને એની સ્પર્ધા માટે તમે આ મારા શિષ્ય એ વૈષ્ણવાનંદ સ્વામી છે એને મળો અને શતાવધાનની સ્પર્ધા કરી હોય તો મારી પાસે આવો. અષ્ટાવધાન એટલે કે 8 વિદ્વાનો, શતાવધાનમાં તો એક સાથે 100 જણા આવા પ્રશ્નો પૂછે. તો બ્રહ્માનંદ સ્વામી આમ જ્યાં વાત કરી ત્યારે પેલા દેવીદાસ એમના પગમાં પડી ગયા કે મને એમ હતું કે સ્વામિનારાયણ ભગવાન છે પણ મારા માટે તો આ બ્રહ્માનંદ સ્વામી જ ભગવાન તુલ્ય છે એમ કરીને એમના ચરણોમાં નમી પડ્યા. ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે મારા જેવા તો સેંકડો પરમહંસોએ શ્રીજી મહારાજનું ભજન કરે છે, તમે એમની માળા કરો
તો આપણને લાગે કે આ પરમહંસો એવા હતા કે જેમના જીવન કાર્ય એમને જોઈને લોકોને એમ થતું કે આ જ પરમહંસો ભગવાન છે. પરંતુ એવા પરમહંસોને શ્રીજી મહારાજે આખું જીવન પોતાના નિયમમાં વશ વર્તાવ્યા. તો જો આવા સર્વોપરી ભગવાન એ આપણને પ્રાપ્ત થયા છે. હરિચરિત્રામૃત સાગર ગ્રંથના 9મા પૂરના 5મા તરંગની અંદર આનંદાનંદ સ્વામીનું વર્ણન કરતા એવું લખવામાં આવ્યું છે કે ચારેય ધામના વૈરાગીઓ એ આનંદાનંદ સ્વામી ઉપર પ્યાર રાખતા અને આનંદાનંદ સ્વામી આગળ અમે કાંઈ નથી એમ આ બધા સમજતા. એવા આનંદાનંદ સ્વામી શ્રીજી મહારાજ આગળ હું કાંઈ નથી એમ સમજતા. તો આવા ભગવાન જેવા પરમહંસો એમને ભગવાન સ્વામિનારાયણે પોતાના નિયમોમાં વશ વર્તાવ્યા. તો આવી પ્રાપ્તિ આપણને જે થઈ છે જો સમજાય તો પછી એમાં પ્રતીતિ આવે. જેમ બાળકના હાથમાં 100 રૂપિયાની નોટ હોય પણ એને એનો મહિમા ન હોય તે તો એ કાગળિયું સમજીને એને ફેંકી દે અથવા તો એનો યોગ્ય લાભ ન ઉઠાવી શકે, કારણ કે મહિમા નથી તો પ્રતીતિ નથી. તો એ આ રીતે 5-25 રૂપિયાના રમકડા બદલામાં એ આપી પણ દે, પરંતુ જ્યારે પ્રતીતિ આવે ત્યારે એ સચવાય, એનો આનંદ આવે. તો આપણને ભગવાન સ્વામિનારાયણ જે મળ્યા છે એ આવા સમર્થ છે કે જે અક્ષરાધિક મુક્તના પણ નિયંતા છે. ભગવાન સ્વામિનારાયણના પરમહંસોમાં જે ઐશ્વર્ય હતું એ અન્ય કોઈ જગ્યાએ આપણને જોવા ન મળે એવી પ્રકારનું ઐશ્વર્ય. જેમ હરિલીલામૃતમાં લખ્યું છે કે જે કામ શીખ્યાથી કરી શકાય તે કામ તો માણસનું ગણાય. જે કામ આપણે શીખી શકીએ તો એ ગમે તેટલું મોટું હોય સારું હોય પણ એ માણસનું કામ કહેવાય. પરંતુ જે શીખ્યાથી શીખી ન શકાય એ પ્રકારના માનવેતર કાર્યો એ ઐશ્વર્યો યા પરમહંસોની અંદર જોવા મળતા. મનુષ્યથી જે ક્રિયા કરાય તેવી ક્રિયા તો કરશે બીજાય. જે ક્રિયા મનુષ્યથી થાય છે તેવી ક્રિયા આજે આ મનુષ્ય કરે તો કાલે બીજો પણ કરી શકશે. પરંતુ મનુષ્યથી ન થઈ શકે એવા કાર્ય યા પરમહંસે પોતાના ઐશ્વર્યથી કરેલા, તો શું તો મરેલાને પણ બેઠા કરે એવી પ્રકારનું ઐશ્વર્ય યા પરમહંસોમાં હતું. સંપ્રદાયની અંદર વ્યાપકાનંદ સ્વામીનો પ્રસંગ આપણા ગ્રંથોમાં નોંધાયો છે કે વ્યાપકાનંદ સ્વામી એકવાર જ્યારે બોટાદ પધાર્યા તે વખતે ત્યાંના હરિભક્ત હમીર ખાચર એમની એક ઘોડી અવસાન પામેલી. હવે હમીર ખાચરને આ પશુ પ્રત્યે ખૂબ જ લાગણી હતી અને એનું અચાનક આવી રીતે મૃત્યુ થવાથી એ ઘણા વ્યથિત થઈ ઉઠ્યા. તે વખતે વ્યાપકાનંદ સ્વામીએ એમની વ્યથાને વિદારવા માટે, એમના દુઃખને દૂર કરવા માટે આ રીતે એ મરેલી ઘોડીમાં એક મચ્છરનો જીવ નાખી અને એને બેઠી કરી. અને એ ઘોડી હણહણ કરતી બેઠી થઈ ત્યારે ચારે કોર સૌ આશ્ચર્ય પામ્યા કે આ કેવી પ્રકારના પરમહંસ કે જે પોતે એકનો જીવ બીજામાં લઈ અને બીજાને જીવતા કરી શકે. અને આવી રીતે વ્યાપકાનંદ સ્વામીનું ઐશ્વર્ય, એની વાતો એ ચારે બાજુ વાયુ વેગથી ફરી વળી. પરંતુ આવા એ વ્યાપકાનંદ સ્વામી એ જીવન પર્યંત શ્રીજી મહારાજની આગળ હાથ જોડી દાસ થઈ એમની આજ્ઞામાં વર્ત્યા. તો આ શ્રીજી મહારાજનું સર્વોપરીપણું. સ્વરૂપાનંદ સ્વામી મહારાજના જે પરમહંસ એમનો એક પ્રસંગ હરિચરિત્રામૃત સાગરના 15મા પૂરના 33મા તરંગમાં આવે છે કે જ્યારે આ સ્વરૂપાનંદ સ્વામી એ સન 1811ના વર્ષે શ્રીજી મહારાજે કાર્તિક સુદ પૂનમના રોજ વૌઠાની અંદર આ રીતે સૌને લાભ આપ્યો. અને વૌઠાના મેળા પછી આ રીતે આ સ્વરૂપાનંદ સ્વામી ઉત્તર બાજુ વિચરણની અંદર એ મહારાજની આજ્ઞાથી જ નીકળ્યા. હવે રસ્તાની અંદર એક ગામમાંથી જ્યારે સ્વરૂપાનંદ સ્વામી પસાર થતા હતા ત્યારે ત્યાં એક ભાવિક ભૂદેવ, એનો પુત્ર અવસાન પામ્યો. એને લીધે આ બ્રાહ્મણને ખૂબ શોક ઉપજ્યો. એ બ્રાહ્મણનો શોક ટાળવા માટે સ્વરૂપાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રાર્થના સ્વામિનારાયણ કરતાં કરી અને પ્રાર્થના કરતાં કહ્યું કે મહારાજ આ છોકરાને આપ જીવતો કરો. અને એ સ્વરૂપાનંદ સ્વામીના ઐશ્વર્યથી, એમની પ્રાર્થનાથી એ મૃત દીકરો એ બેઠો થઈ ગયો. અને એ જોઈને ઘણાને આશ્ચર્ય થયું. આ ખબર એક રાજાને મળી અને રાજાને થયું કે આ મરેલાને બેઠા કરે એ તો બહુ મોટી વાત કહેવાય. આવા પરમહંસને એ આપણે આપણા રાજ્યમાં રાખી લેવા જોઈએ. રાજાને વિચાર થયો હશે
કે લડાઈઓ થાય, ધીંગાણા થાય, ત્યારે એમાં આપણા ઘણા સૈનિકો મરે. હવે આવા જો સંત હોય મરેલાને બેઠા કરે એવા, તો પછી આપણે કોઈ નુકસાની ન રહે. એટલા માટે એણે ચોકી પહેરો ગોઠવાવ્યો કે આ સ્વરૂપાનંદ સ્વામી આપણી હદની બહાર નીકળી જવા ન જોઈએ. પરંતુ સ્વરૂપાનંદ સ્વામી એ દરબાનીઓની નજર ચૂકવી અને ત્યાંથી ચાલી નીકળ્યા. કારણ કે એમને આ મેં કામ કંઈ મોટું કર્યું લાગતું જ નહોતું. તો આવી પ્રકારે આવા પરમહંસો કે જે મરેલાને પણ બેઠા કરે એવા સંતોને શ્રીજી મહારાજે પોતાના નિયમમાં વશ વર્તાવ્યા. અને કેવા વશ? ભક્ત ચિંતામણીના 71મા પ્રકરણની અંદર 32થી 34મી કડીઓમાં એનું વર્ણન આવે છે. આ પરમહંસો શ્રીજી મહારાજને કહે છે, પછી સંત ઉઠ્યા જોડી હાથ, જેમ કહો તેમ કરીએ નાથ. કહો તો મટકું ન ભરીએ મીઠે, કહો તો અન્ન ન જમીએ પેટે, કહો તો તજીએ છાદનનો સંગ, રહીએ હિમમાં ઉગાડે અંગ. કહો તો પીવું તજી દઈએ પાણી, રહીએ મૌન ન બોલીએ વાણી. કહો તો બેસીએ આસન વાળી, નવ જોઈએ આ દેહ સંભાળી. તેમ હિંમત છે મન માય, તમે કહો તે કેમ ન થાય. કે કહો તો તજીએ પીવું પાણી, રહીએ મૌન ન બોલીએ વાણી. કે મહારાજ આપ જો કહો તો અમે પાણી પીવાનું છોડી દઈએ, અમે વાણી બોલવાનું બંધ કરી દઈએ, આજીવન મૌન રહીએ. અને કહો તો મટકું ન ભરીએ મીટે, કહો તો અન્ન ન જમીએ પેટે. આપ જો અમને કહો તો અમે મટકું માર્યા વગર રહીએ અને જમવાનું પણ આ રીતે વિસારી દઈએ. કહો તો તજીએ છાદનનો સંગ, રહીએ હિમમાં ઉગાડે અંગ. અમે ઉપર કોઈ આશરા વગર, છત્ર વગર ખુલ્લામાં પડ્યા રહીએ. એટલું નહીં, હિમની અંદર એટલે કે હિમાલયની અંદર જઈને ઉગાડે અંગે રહીએ. એમ હિંમત છે મન માય, તમે કહો તે કેમ ન થાય. તમે જે કહો એ અમે કરવા માટે તત્પર છીએ. હવે આવા સમર્થ પરમહંસો જે મરેલાને બેઠા કરે, જેને લોકો ભગવાન માની બેસે એવા ઈશ્વરીય સામર્થ્ય સાધુતા સંપન્ન, પણ એ સંતોને આવી તત્પરતા, તો શ્રીજી મહારાજનો કેવો મહિમા એ બધા સમજ્યા હશે. તો એ પ્રાપ્તિ જે મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, ગોપાલ સ્વામીને હતી, એ જ પ્રાપ્તિ આપણને છે. આવો જો મહિમા આપણને પ્રાપ્તિનો સમજાય તો પછી ગમે તેવા સંજોગોમાં પ્રાણ જાય તો પણ એ પ્રાપ્તિમાંથી આપણી પ્રતીતિ એ ટળે નહીં. બૃહદ આરણ્યક ઉપનિષદના 3જા અધ્યાયની અંદર 8મા પ્રકરણમાં 9મા મંત્રમાં અક્ષર બ્રહ્મનું સામર્થ્ય વર્ણન કરવામાં આવ્યું છે. એની અંદર ઋષિ કહે છે કે અક્ષર બ્રહ્મના પ્રશાસનથી આ સૂર્ય, ચંદ્ર, પૃથ્વી વગેરે પોતપોતાના આ રીતે નિયમનની અંદર રહેતા હોય છે. एतस्य वा अक्षरस्य प्रशासने गार्गि सूर्याचन्द्रमसौ विधृतौ तिष्ठतः. एतस्य वा अक्षरस्य प्रशासने गार्गि द्यावा पृथिव्यौ विधृते तिष्ठतः. તો અક્ષર બ્રહ્મ એનું આ પ્રશાસન, એનાથી આ બધું કાર્ય ચાલે છે. એ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી હતા. એમના જીવનમાં આ સામર્થ્યનું દર્શન એ આપણને જોવા મળે છે. તો જે બૃહદ આરણ્યક ઉપનિષદમાં અક્ષરના પ્રશાસનની વાત લખવામાં આવી છે, એ અક્ષર ગુણાતીતાનંદ સ્વામી હતા. એમના જીવનમાં આ ઐશ્વર્ય સામર્થ્યનું દર્શન સૌને થયું. પણ એ ગુણાતીતાનંદ સ્વામી એ શ્રીજી મહારાજના દર્શન કરવા માટે એ પાછલા પગે દોડે. એ ગુણાતીતાનંદ સ્વામી શ્રીજી મહારાજના વીજળીના ઝબકારે દર્શન કરવા માટે વરસતા વરસાદમાં નેવા નીચે ઊભા રહે. તો એ શ્રીજી મહારાજનો મહિમા કેટલો!
કે જેને લોકો આ રીતે માને પૂજે એ પરમહંસોએ શ્રીજી મહારાજની આવી ભક્તિ કરી. મહારાજે જે વાત પરમહંસો માટે કરી એ નિષ્કાંત સ્વામીએ ભક્ત ચિંતામણીના 71મા પ્રકરણની 36મી કડીમાં ગૂંથી છે. એક એકથી અધિક છો તમે, એવું જાણ્યું છે જરૂર અમે. કે એક એકથી અધિક છો તમે એવું જાણ્યું છે જરૂર અમે. શ્રીજી મહારાજ એમના પરમહંસો માટે કહે છે કે તમે બધા એક એકથી અધિક છો એવો મને વિશ્વાસ છે, પણ આવા એક એકથી અધિક પરમહંસો એ તો એવા 3000 પરમહંસો શ્રીજી મહારાજે બનાવેલા. એ બધા જ પરમહંસો મહારાજની આજ્ઞામાં વર્ત્યા. ઐશ્વર્ય સામર્થ્ય તો બરાબર, પણ એ સંતોના જીવન એવા સાધુતા સભર હતા. અને એવી સાધુતા, એમનું જીવન એ પણ પોતે એવું ગુણિયલ હતું. અને તેમ છતાં પણ એ શ્રીજી મહારાજને આધીન દીન થઈને રહ્યા. તો મહારાજના ગુણોનો પાર તો ક્યાંથી આવે? સન 1829ના વર્ષે જ્યારે ભગવાન સ્વામિનારાયણ જુનાગઢ પધારવાના હતા અને એમની ભવ્ય સવારી એ ત્યાંના નવાબ સાહેબે કાઢવાનું આયોજન કરેલું, પરંતુ તે વખતના જે દિવાન હતા એમને શ્રીજી મહારાજ પ્રત્યે જરા દ્વેષ ભાવ. એટલે એમને થયું કે આ ભગવાન સ્વામિનારાયણની આ સવારીમાં કંઈ ભંગાણ પડે એવું કરીએ. તો એ પોતે મહારાજ માટે અને બ્રહ્માનંદ સ્વામી વગેરે માટે એક ઘોડો લઈ આવ્યા. હવે એ ઘોડો એવો હતો મદોન્મત્ત, અને બધી ઘોડીઓની વચ્ચે એ ઘોડો આવી રીતે એકદમ મદોન્મત્ત થઈ જાય અને બ્રહ્માનંદ સ્વામીને હેઠા પાડે અને આ સવારીમાં ભંગાણ પાડે, આવી પ્રકારની મેલી મુરાદ એ દિવાનના મનમાં હતી. પરંતુ બ્રહ્માનંદ સ્વામી તો અશ્વવિદ્યાની અંદર કુશળ હતા, અશ્વ પારખું હતા. એ સમજી ગયા કે આ ઘોડો એ નગર યાત્રામાં કોઈ દિવસ એ ચાલે નહીં, એ વિફરે અને આ બધી ઘોડીઓની વચ્ચે એ મદોન્મત્ત થાય તો પછી આ પ્રકારે કંઈકનું કંઈક થઈ જાય. પરંતુ બ્રહ્માનંદ સ્વામી પોતે એ ઘોડા પાસે ગયા અને ઘોડાના શરીર પર પોતાનો હાથ મૂક્યો અને બ્રહ્માનંદ સ્વામીનો સ્પર્શ થતાં જ જાણે એ ઘોડાની કામ વૃત્તિ હણાઈ ગઈ. એ ઘોડો આખી નગર યાત્રા દરમિયાન આંખો નીચી કરીને ચાલ્યો. એની આસપાસ ઘણી બધી ઘોડીઓ જે નગર યાત્રામાં જોડાઈ હોય હરતી ફરતી રહી, પરંતુ ઘોડો લેશ વિફર્યો નહીં, લેશ વ્યાકુળ થયો નહીં. તો પશુના પણ સ્વભાવને ટાળી નાખે એવા પરમહંસો તો આ શ્રીજી મહારાજના હતા. એ બ્રહ્માનંદ સ્વામી માટે શ્રીજી મહારાજે જેતલપુરના બીજા વચનામાં કહ્યું છે કે વિકારનો હેતુ હોવા છતાં પણ જેને વિકાર ન ઉપજે એને યતિ કહેવાય. આ બ્રહ્માનંદ સ્વામી યતિ સમાન છે. તો આવા બ્રહ્માનંદ સ્વામી નિષ્કામી, આ દુનિયાની અંદર કામ દોષ જીતેલા વ્યક્તિ એ મળવા દુર્લભ છે. સંગ્રામમાં જઈ કદી મરવું સહેલું, દીઠી ઘણી કસતી જે તનને દહેલું. આકાશમાં પવીણ છે કદી તેમ પાય, સંકલ્પ કામ સુખનો ન તજો તજાય. વેદાદિ શાસ્ત્ર ભણીને વિદ્વાન થાય, જીતે વિદેશ વિચરી સઘળી સભાય. કાવ્યાદિ ચોજ તણીતે ચતુરાઈ જાણે, હૈયે અનંગ જીતવા નહીં હામ આણે. આકાશ મધ્ય વિચરે દવ માહી પૈસે, દિશે બળિષ્ઠ પણ કામથી હારી બેસે. આકાશમાં વિચરવાનું ઐશ્વર્ય હોય, અગ્નિમાં પ્રવેશવાનું ઐશ્વર્ય હોય, પરંતુ એ લોકો પણ આ કામ દોષને જીતી શક્યા નથી. ગમે તેવા પંડિત વિદ્વાન પુરાણી હોય પણ બધા આ દોષ સામે હાથ જોડી ગયા છે. એ દોષ આ પરમહંસોએ જીતેલા. એટલું નહીં, એ પશુના પણ દોષોને દાબી દે એવી એમનામાં સામર્થ્ય હતી.
આવા પરમહંસોને શ્રીજી મહારાજે નિયમમાં રહ્યા થકા વશ વર્તાવ્યા. સંવત 1878ના વર્ષે શ્રીજી મહારાજે મુક્તાન સ્વામી, નિત્યાન સ્વામી, ગોપાળાન સ્વામી, બ્રહ્માન સ્વામીને પોતપોતાની વિશેષતાઓ પૂછી. ત્યારે મુક્તાન સ્વામીએ કહેલું કે મહારાજ કોઈ માર કરતો આવતો હોય, ક્રોધથી આકુળ વ્યાકુળ રાતો પીળો થઈ ગયો હોય, પરંતુ એ મારી પાસે આવે એટલામાં એનો ક્રોધ માત્ર શમી જાય. આ મારી વિશેષતા છે. તો આવા મુક્તાનંદ સ્વામી ક્રોધજીત હતા. બ્રહ્માનંદ સ્વામી એવા કામજીત પુરુષો, પણ એ બધા જ ભગવાન સ્વામિનારાયણના એ દાસ થઈને રહ્યા. આવા પરમહંસો, એ આ રીતે પરમહંસોને શ્રીજી મહારાજે વશ વર્તાવ્યા. 1,00,000 ઘેટાને લાકડી ના હોય તો પણ હંકારી શકાય, પરંતુ એક સિંહને દોરવો હોય તો તમારી પાસે ઇલેક્ટ્રિક હન્ટર હોય ને તોય આપણાથી એ કામ ન થાય. તો આવા તો 500 નહીં 3,000 સિંહ, એક પરમહંસ એક સિંહ જેવા હતા. પરંતુ એ પરમહંસોને શ્રીજી મહારાજે પોતાની ભક્તિ કરાવી, નિયમમાં વર્તાવ્યા. એ એમનું સર્વોપરીપણું છે. નાણા વડે તો જનવશ્ય થાય, કે શસ્ત્રથી રાજ્ય ઘણા જીતાય. વિના ધને જો વશ થાય આમ, એ તો ખરું ઈશ્વરનું જ કામ. નાણા વડે તો જનવશ્ય થાય, કે શસ્ત્રથી રાજ્ય ઘણા જીતાય. વિના ધને જો વશ થાય આમ, એ તો ખરું ઈશ્વરનું કામ. શસ્ત્ર કે ધન વગેરેથી તો માણસોને વશ કરી શકાય, પણ કોઈ ધાક ધમકી વગર, કોઈ આ રીતે અસ્ત્ર શસ્ત્રના પ્રયોગ વગર, કોઈ ધનની લાલસા આપ્યા વગર આ રીતે બધાને વશ વર્તાવવા એ ભગવાનનું કામ છે. લાખો જનો નામ ભજે જ જેનું, ખરા દિલે ધ્યાન ધરે જ તેનું. તજે કહે તો ધન નારી ધામ, એ તો ખરું ઈશ્વરનું જ કામ. લાખો જનો નામ ભજે જ જેનું, ખરા દિલે ધ્યાન ધરે જ તેનું. તજે કહે તો ધનનારી ધામ, એ તો ખરું ઈશ્વરનું કામ. આવા પરમહંસો એ હજારોની સંખ્યામાં અને લાખો ભક્તોએ શ્રીજી મહારાજને આવી રીતે ભજ્યા. એ ખરેખર એમનું એ સર્વોપરીપણું હતું. જુદા જુદા પંથી જનો ઘણાય, તે સર્વના ઈષ્ટ થઈ જણાય. જપે પછી તે જન તેનું નામ, એ તો ખરું ઈશ્વરનું જ કામ. જુદા જુદા પંથી જનો જણાય, તે સર્વના ઈષ્ટ થઈ જણાય. જપે પછી તે જન તેનું નામ, એ તો ખરું ઈશ્વરનું કામ. અનેક જુદી જુદી માન્યતાના લોકોને શ્રીજી મહારાજે આ રીતે વશ વર્તાવ્યા. તો આવી પ્રકારે જ્યારે એ પ્રાપ્તિ આપણને સમજાય, પછી એમાં પ્રતીતિ બેસે, એ વજ્ર ધરતીમાં વજ્ર ખીલડી જડી જેવું કામ થઈ જાય. એ પ્રતીતિ પછી કોઈ દિવસ ઉખડે નહીં. જેમ એકવાર પારસમણીના અડવાથી લોઢું સોનું થયું, પછી એ પારસમણી ઘસવાથી પાછું સોનામાંથી લોઢું ન થાય, એમ પ્રાપ્તિનો આવો મહિમા સમજીને જ્યારે પ્રતીતિ બેસે ત્યાર પછી એ પ્રતીતિ ઉખડતી નથી. તો આપણને મહંત સ્વામી મહારાજે આ વર્ષે પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરવાનો અભ્યાસક્રમ આપ્યો છે. તો શ્રીજી મહારાજનો આવો મહિમા સમજીને આપણે એમની ભક્તિ ઉપાસના કરીએ તો એ પ્રાપ્તિ પ્રતીતિમાં પરિવર્તિત થતી હોય છે. આપણે આવો મહિમા મહારાજનો સમજી શકીએ અને એ દ્વારા આપણને એમાં સજ્જડ પ્રતીતિ બેસે અને એ દ્વારા આપણે એમની ભક્તિ સેવા કરી મહંત સ્વામી મહારાજને રાજી કરી શકીએ, શ્રીજી મહારાજને રાજી કરી શકીએ. એવું બળ બુદ્ધિ શક્તિ આપણને પ્રાપ્ત થાય, એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આમ આપણે જ્યારે મહારાજના અદ્વિતીય પરમહંસોનો વિચાર કરીએ ત્યારે આપણને મહારાજના અલૌકિક સામર્થ્યનો અનુભવ થાય છે. આવી રીતે પ્રાપ્તિના વિચારનું જે પહેલું પગથિયું છે વિચાર,
તેમાં આપણે મહારાજના એક સામર્થ્યનો વિચાર કર્યો, તેઓના પરમહંસોનો. આ વિચારથી આપણને મહારાજની સચ્ચાઈની પ્રતીતિ વધે છે. જે પરમહંસો ભગવાન થઈને પૂજાય તેમ હતા, એ પરમહંસો જેઓની સમક્ષ હાથ જોડીને ઊભા હોય, જેઓના એક એક વચને નાચવા તૈયાર હોય, જેઓને સંપૂર્ણપણે સમર્પિત થયા હોય, એ મહારાજ કેટલા સાચા હશે? તો સહેજે સહેજે આપણને મહારાજના વચનોમાં વિશ્વાસ વધુ દ્રઢ થાય છે. આવા પરમહંસો સામે મહારાજે પોતાના સ્વરૂપ વિશે શું વાત કરી છે, તેને હવે પ્રાપ્તિના વિચારના બીજા પગથિયામાં મહારાજ તથા સત્પુરુષના વચનો દ્વારા જાણીએ અને હૃદયમાં ધારીએ. મહારાજના સંતો, મારા હરિભક્તો પણ જો તમે, એ સાચા બોલાતા. મહારાજની તો ક્યાં વાત છે. હવે આ બધા જે સામે બેઠા છે, મહારાજ જેની આગળ વાત કરે છે ને, એ સમર્થ પુરુષો હતા, મહાસમર્થ પુરુષો, ઐશ્વર્યવાન હતા અને ઉચ્ચ કોટીના પ્રમાણિક આધ્યાત્મિક સાધકો હતા. એમને લે ભાગુ નહોતા, રીંગણા બટાટા વેચારા નહોતા. જબરજસ્ત સામે મંડળ છે જેની આગળ મહારાજ વાત કરે છે. સામે એક એક ભગવાન, જ્યાં ગોપાલ સાહેબ બ્રહ્માંડની ગતિ રોકનારા, એ જેમ મહારાજ હાથ જોડીને ઊભા રહે, એવા ગુણાતીતાન સાંઈ, મુક્તાન સાંઈ કેટલા સમર્થ, બ્રહ્મચર્ય ના પડે એના માટે આપઘાત કરવા તૈયાર થયા. કેવી સ્થિતિ હતી. સુરા ખાચર, એમનું નિષ્કામ ધર્મ જો, એટલે બધું આપણે જોઈએ એના પરથી એમ થાય કે સાચા બોલા ખરા. એટલે પછી હવે મહારાજ પોતે જ વાત કે હું ભગવાન છું, પછી એથી આગળ કંઈ વાત રહેતી નથી. અને એવા સર્વોપરી જે પુરુષોત્તમ ભગવાન તે જ દયાએ કરીને જીવોના કલ્યાણને અર્થે આ પૃથ્વીને વિશે પ્રગટ થયા થકા સર્વજનના નયન ગોચર વર્તે છે ને તમારા ઈષ્ટદેવ છે ને તમારી સેવાને અંગીકાર કરે છે. અને એવા જે એ પ્રત્યક્ષ પુરુષોત્તમ ભગવાન તેના સ્વરૂપમાં ને અક્ષરધામને વિશે રહ્યા જે ભગવાન તેના સ્વરૂપમાં કાંઈ પણ ભેદ નથી, એ બે એક જ છે. અને એવા જે આ પ્રત્યક્ષ પુરુષોત્તમ ભગવાન તે અક્ષરાદિક સર્વના નિયંતા છે, ઈશ્વરના પણ ઈશ્વર છે ને સર્વ કારણના પણ કારણ છે ને સર્વોપરી વર્તે છે ને સર્વ અવતારના અવતારી છે ને તમારે સર્વેને એકાંતિક ભાવે કરીને ઉપાસના કરવા યોગ્ય છે. આપણા એવા ભગવાન છે, એમનાથી ઉપર કોઈ નથી. મહારાજને ટોપ બિરાજે છે અને ગુણાતીતાન સ્વામી મૂળાક્ષર મહારાજને અખંડ ધારી રહ્યા છે. અને બે સ્વરૂપને ધારણ કરનાર સત્પુરુષ. એટલે આપણે ત્રણ લાઈન આવી, મહારાજ, સ્વામી અને સત્પુરુષ. મહારાજ પ્રગટ છે, જતા દેહી રહ્યા, 49 વર્ષ રહ્યા પછી જતા રહ્યા. મહારાજ પ્રગટ છે, દેખાય નહીં, સમજાય નહીં, એટલું જ. પણ મહારાજ પ્રગટ ના હોય તો બધું ઊંધું કરી જાય. એટલે મહારાજ તો પ્રગટ છે, આપણે ઓળખવું પડે. મહારાજે પરમહંસો સમક્ષ વાત કરી કે તેઓ પોતે જ સર્વોપરી પુરુષોત્તમ ભગવાન છે, અક્ષરાદિક સર્વના નિયંતા છે, કારણના પણ કારણ છે. અક્ષરધામને વિશે જે ભગવાન રહ્યા છે તેમાં અને અહીં પ્રત્યક્ષ છે તેમાં કાંઈ ભેદ નથી. અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ સમજાવ્યું છે કે એ જ મહારાજ, એ જ પુરુષોત્તમ ભગવાન આપણને સત્પુરુષ દ્વારા પ્રગટ મળ્યા છે. તો જ્યારે આપણે આ વિચાર કરીએ ત્યારે આપણને કૃતાર્થપણાનો અનુભવ થાય છે. સદ્ગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ મહારાજના સામર્થ્ય અને સચ્ચાઈનો અનુભવ કર્યો અને તેઓને મહારાજ પોતે સાક્ષાત પરબ્રહ્મ છે તે વચનમાં વિશ્વાસ બેઠો. એટલે જ તેઓએ પોતાના કૃતાર્થપણાની અનુભૂતિ વર્ણવતા લખ્યું, મેં તો સુખના સિંધુ જોઈ રે, બુદ્ધિ મારી ત્યાં બૂડી. મને સુખના સાગર એવા ભગવાન મળી ગયા
આ પ્રગટ ભગવાનને મૂકીને મારું ચિત્ત બીજે ક્યાંય જતું નથી અને આ જ ભગવાનના લીલા અને ચરિત્રોની સ્મૃતિમાં હું રસબસ છું. હવે એ મૂકીને બીજું કાંઈ કરવું નથી. તો પ્રાપ્તિના વિચારનું અંતિમ પગથિયું એટલે કૃતાર્થપણું, જેમાં હવે આપણે નિષ્કુળાનંદ સ્વામીના શબ્દોને અંતરમાં ધારીએ અને પ્રાપ્તિનો આનંદ માણીએ. હે મહારાજ, હે સ્વામી, અમને સાક્ષાત ભગવાન મળી ગયા. સર્વે સુખનું ધામ, સુખના સાગર એવા ભગવાન મળી ગયા. અને એમની પ્રાપ્તિથી, એમનામાં મન રાખવાથી અમે પણ સુખના સાગરમાં ડૂબી ગયા છીએ. मैं तो सुख ना सिंधु जोई रे, बुद्धि मारी ત્યાં બૂડી, મારે અરસ પરસ સાથે રે, બીજી સમજણ નહીં ઊંડી. કઠિનમાં કઠિન યોગ સાધના કરીને, અષ્ટાંગ યોગ સિદ્ધ કરીને, સમાધિ સાધીને કે આંખ મીચી ધ્યાનમાં ઊંડા ઉતરીને પણ જે ભગવાનને મેળવવાના હતા તે અમને પ્રગટ મળ્યા છે. માટે હવે એ સાધનોનો અમને કોઈ ભાર નથી. પ્રગટ ભગવાનની પ્રાપ્તિથી જ અમે કૃતાર્થ થઈ ગયા છીએ. હું તો કુંભ કરે ચકપૂર કરે, જાણું નહીં કાંઈ સાધીને, અમે પ્રાણ અપાનને રૂંધી રે, સમજું નહીં સમાધિએ. મુને આંખ વીચીને અંતર રે, જોતા નથી આવડતું, જોતા નથી આવડતું. મારે પરગટ મૂકી બીજું રે, ચિત્તે કાંઈ નથી ચડતું, ચિત્તે કાંઈ નથી ચડતું. સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ થયા પછી હવે તેમના લીલા, ચરિત્ર, લટકા, તેમની મનોહર મૂર્તિની સ્મૃતિ એ સિવાય બીજું કરવું પણ શું? બસ તેમનામાં જ અમારું મન રમ્યા કરે છે. તેનાથી જ અમને સુખ અને શાંતિ રહ્યા કરે છે. હું તો લીલા ચરિત્ર લટકા રે, વારંવાર વિચારું છું, મારા અંતરમાલ બેલો રે, શામળીઓ સંભાળું છું. મારે સંધ્યાને સેવા રે, રાત દિવસ રુદિયે રાખું, રાત દિવસ રુદિયે રાખું. હું તો જીવનનો મુખ જોઈ રે, અંતરમાએ અભિલાખું, અંતરમાએ અભિલાખું. મારે રહે છે સુખ ને શાંતિ રે, અંતરમાએણી રીતે. ગુણ ગાઉં છું ગોવિંદના રે, પ્રેમ કરી પૂરણ પ્રીત્યે, પ્રેમ કરી પૂરણ પ્રીત્યે. અમને સાક્ષાત ભગવાન મળ્યા છે. હવે તેમને ભૂલીને બીજું કાંઈ કરવું નથી, કાંઈ જોવું નથી, કાંઈ ભજવું નથી. તેમને ભૂલીને કંઈ કરવા જેવું પણ નથી. આ પ્રાપ્તિની વાત મોઢેથી કહેવાય એવી નથી, સમજાય એવી નથી. બસ અમે તો એટલું જ જાણીએ છીએ કે આ ભગવાન અમારા છે,
અને અમે ભગવાનના છીએ. મારે ઈ છે વાત અંતરની રે, બારે કંઈક બોલીને નથી કરવું બીજું કાંઈ રે. ભૂધરજીને ભૂલીને સખીએ છે નાથ અમારો રે. અમે તો છીએ ને, અમે તો છીએ ને. નિષ્કુળાનંદના સ્વામીને રે, ભૂલીને ભજીએ કેને, ભૂલીને ભજીએ કેને. અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રની આજની તૃતીય સભામાં આપણે મહારાજના અદ્વિતીય પરમહંસો વિશે જાણ્યું અને તે દ્વારા મહારાજના અલૌકિક સામર્થ્યનો પણ પરિચય થયો. આ સામર્થ્યનો વિચાર કરવાથી આપણને મહારાજ તથા સત્પુરુષના વચનોમાં વિશ્વાસની દ્રઢતા વધે છે. તેઓનું સ્વરૂપ સમજવામાં વિશેષ ઊંડાણ આવે છે. આપણને પણ સત્પુરુષ રૂપે એ જ શ્રીજી મહારાજ મળ્યા છે. આ વિશ્વાસથી આપણને પ્રાપ્તિના આનંદનો અનુભવ થાય છે. આવી જ રીતે આવતીકાલે આપણે મહારાજ તથા આપણા ગુણાતીત ગુરુઓના એક વિશેષ સામર્થ્યનો પરિચય કરીશું. તેઓની કૃપાથી થયેલ પરિવર્તનની ગાથા સાંભળીને આ વિચાર કરવાથી આપણે કેવી રીતે વિશ્વાસ વધારી શકીએ તથા કેવી રીતે પ્રાપ્તિને માણી શકીએ તેનું વિશેષ માર્ગદર્શન આપણે આવતીકાલની સભામાં મેળવીશું. ત્યાં સુધી સર્વને જય સ્વામિનારાયણ. गुणातीतं गुरुं प्राप्य ब्रह्मरूपं निजात्मनः विभाव्यदासभावेन स्वामिनारायणं भजे. श्रीहरिं साक्षरं सर्वदेवेश्वरं भक्तिधर्मात्मजं दिव्यरूपं परं शान्तिदं मुक्तिदं कामदं कारणं स्वामिनारायणं नीलकण्ठं भजे. श्रीहरि